સૌ પ્રથમ કપડો પૂજ્ય ગુરુદેવને અર્પણ કરવાનો, વોરાવાનો, બોલજભાગશાલી કપડાનો ચડાવો, જેની પણ ભાવના ઝડપ. આ ચઢાવવાની રકમ નરરત્ન સુરી સ્મારક ટ્રસ્ટ ધર્મ રસિક તીર્થ વાટિકામાં જમા કરાવવા માટે વિનંતી. કપડાનું ચઢાવો 1,08,000. 1,08,000 રૂપિયા એક વાર, 1,08,000 રૂપિયા બે વાર, 1,08,000 અઢી વાર, પુનઃ વાર 1,08,000 રૂપિયા શ્રી સંઘની રજા લઈ ત્રણ વાર બોલજી શાસન દેવ કી જય. પધાર મુમુક્ષુ અંકિતભાઈ હુબલી નિવાસી, એક વાર તાળીઓથી વધાવજો ભાગશાલી. આસન 1,08,000 રૂપિયા, ત્રણ વાર બોલજી શાસન દેવ કી જય. પૂજ્ય ગુરુદેવ એ જ ને કસ્તુરબેન પદમશીભાઈ પરિવાર અને અશોકભાઈ બાબુભાઈ મહેતા સાહીબાગ પૂજ્ય ગુરુદેવ નો પરિવાર, એક વાર તાલીઓથી ઉદાવજો. 1, 2, 3, 4 જે ચડાવેલો છો ચડતી પધારજો. ચાલો દાંડો 11,111. 61,001, 61,002, 61,000, 61,000, 61,000 રૂપિયા. દંડાસન અનેક જીવોની રક્ષાનું સાધન 61,000 રૂપિયા. 61,001, 61,002, 61,003 તમારા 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 61,000 શ્રી સંઘની રજા લઈ ત્રણ વાર બોલજી શાસન દેવ કી જય. સિદ્ધાર્થભાઈ પીસા જૈન નગર પધારો ભાગશાલી. પાત્રા જે કરાવે સંયમની યાત્રા 81,000 રૂપિયા. ત્રણ વાર બોલજી શાસન દેવ કી જય. કીર્તિકુમાર મોહનલાલ સુરાણી પરિવાર તાલીઓથી વધાવજો. સદાય ચેતનવંતુ જીવનને રાખે તેઓ ચેતનો અને તરપણી 41,000 રૂપિયા. 51,000 રૂપિયા. 54,000 રૂપિયા. 63,162, 63,163, 63,000 શ્રી સંઘની રજા લઈ ત્રણ વાર બોલજી શાસન દેવ કી પધાર. પોથી પુસ્તક જ્ઞાન 36,000 રૂપિયા. 63,000 રૂપિયા. 63,000, 63,000 રૂપિયા શ્રી સંઘની રજા લઈ ત્રણ વાર બોલજી શાસન દેવ કી પધારો. નૌકાર વાળી, વાહ રે વાહ. હા, હસ્તે ઉન્મેશભાઈ લખી દેજો. નમસ્કાર. મહામંત્ર નું સ્મરણ જાપ જેવા મુકામે જશે ને ઈશાન ખૂણાની અંદર બેસીને જે ઉપકરણનો લાભ લેશે, સૌથી પહેલા જે ઉપકરણનો ઉપયોગ કરીને પોતાના જીવનને અજવાળશે, એવું નૌકારવાળી જેવું શ્રેષ્ઠ ઉપકરણ એના ચડાવવાની શરૂઆત થાય છે. નૌકારવાળી સૌથી નાનું લાગે ઉપકરણ, પણ દરેક વખતે તમે માર્ક કરજો. ઉપકરણના ચડાવવામાં સૌથી મોટો ચડાવો ઘણી વાર આનો જ હોય. 36,000 રૂપિયા. 1,81,002, 1,85, 1,83 શ્રી સંઘની રજા લઈ ત્રણ વાર બોલજી શાસન દેવ કી. સુરેશભાઈ કેશવલાલ શેઠ પરિવારે આ લાભ લીધો છે નૌકારવાળીનો. તેમના શ્રાવક શ્રાવિકાઓને વિનંતી ઉપર પધારો ને ગુરુદેવને નૌકારવાળી વરાવજો. પધારો. એવું સંથારા ઉપર જે શયન કરશે એવો સંથારાનો આદેશ 11, 21, 31, 35, 36,000 રૂપિયા. 71,001, 71,002, 71,000 રૂપિયા શ્રી સંઘની રજા લઈ ત્રણ વાર બોલજી શાસન દેવ કી જય. બાબુલાલ નગીનદાસ પરિવાર મૌડીવાડા પદ્મવીર ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ મૌડી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક ટ્રસ્ટ તરફથી આ આગમના દીક્ષા નિમિત્તે જીવદયાની અંદર જે મૌડીનો દીકરો છે એવડું એવું મૌડી જૈન સંઘ મૌડી ટ્રસ્ટ વતી 1,11,111 રૂપિયા જીવદયાની અંદર. ઉત્તર પટ્ટો
11000 15000 18000 21000 25000 27000 31000 રૂપિયા 36000 41000 61000 61000 બે 61000 રૂપિયા ત્રણ વાર બોલ જિનસાસન દેવ કી જય પડ શાંતિલાલ વાડીલાલ વોરા મહુડી નિવાસી ખૂબ ધન્યવાદ તાલીઓથી વધાવજો બક્ષાલી સુપડી અને પૂંજણી અને એ ગુરુદેવને અર્પણ કરવાનો લાભ પુણ્યશાળી જીવદયાનો અદ્ભુત લાભ આ ઉપકરણ વોરાવાથી મળે છે પુણ્યશાળી આ મુનિરાજ બનશે નાના મુનિરાજ બનશે અને પળે પળે સાવધાન રહીને જીવોની રક્ષા કરશે ઉત્તમ જીવદયા પાલન કરશે અને એ જીવદયા પાલન કરવાનું આ શ્રેષ્ઠ ઉપકરણ એના ચડાવવાની શરૂઆત થાય છે 65001 65002 65003 શ્રી સંગી રહ્યા લઈ ત્રણ વાર બોલ જિનસાસન દેવ કી જય પધારો નામ બોલજો હવે તે મુનિ બન્યા મોડી શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન ટ્રસ્ટ તરફથી હમણાં 1,11,111 લખાવ્યા છે ત્યારબાદ આગળ જેની પણ ભાવના હોય બોલ ખૂબ છડાલાલ વિરચન શાહ પરિવાર 5004 પુંદરા છનાલાલ વિરચન શાહ 5004 બોલજો બક્ષાલી 21000 રૂપિયા અશોકભાઈ શંકરલાલ શાહ ભારતીબેન હસમુખભાઈ વોરા 5004 માતૃશ્રી કસ્તુરબેન પદમશ્રીભાઈ શાહ પરિવાર 5004 બાબુલાલજી શાંતિલાલજી પરિવાર બાબુલાલજી શાંતિનગર શાંતિનગર વડા 11,111 11,111 5001 રૂપિયા શ્રીપાલભાઈ તથા શ્રેણિકભાઈ પટવા પરિવાર સરોજબેન ગૌતમચંદ કુંવડ સુરત 11,111 રૂપિયા પ્રેમચંદ હીરાચંદ દોશી 5004 રૂપિયા અરવિંદભાઈ બાબુલાલ સંઘવી 5004 રૂપિયા બસ થોડીક ક્ષણોમાં નૂતન બાલ મુનિરાજ પધારી રહ્યા છે ભાગશાલી 11,111 રૂપિયા ઋષભ જૈન સંઘ ન્યુ ક્લોથ માર્કેટ 11,111 રૂપિયા ગાંડાલાલ ફકીરચંદ સાબરમતી 5,000 રૂપિયા સુરેશભાઈ અમરચંદ શેઠ પ્રસંગે નેમિસુરી સમુદાયના સંયમ પ્રભાશ્રીજી મારા સાહેબ પણ પધારેલા છે 5,004 રૂપિયા ફાલ્ગુનીબેન નરેશભાઈ શાહ રમેશભાઈ શાહ ફાલ્ગુની બેન રમેશભાઈ શાહ ધન ધન મુનિ વરા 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 ધન મુનિ વરા ધન ધન મુનિ વરા ધન ધન મુનિ વરા કાંટા કે પથરા થી પગમાં લોહીની ધારા વહેતા કાંટા કે પથરાથી પગમાં લોહીની ધારા વહેતા મુક્તિ વધુ ના કહું માની આજે એ હર ખાતા ધન ધન મુનિ વરા ધન ધન મુનિ વરા ધન ધન મુનિ વરા ધન ધન મુનિ વરા હે ધન ધન તે મુનિ વરા ઝીનયાણા પાડે ધન ધન દે મુનિવરા કે ઝીનયાણા પાડે જોશો દરેક ના બે હાથ બધા ભાગ્યશાળી બે હાથ બધા ના નૂતન દીક્ષિત પ્રદક્ષિણા કરી દેજો કે વાહ દે વારે વાહ કે વાહ દે વાહ એક બે હાથ ઉઠે બધા ને આવા જો સુખ પાવે વીર વચન મેં
नहीं किसी की अमीरी में, हो नहीं किसी की अमीरी में, मन लागो ओ मन लागो मोरो आज ही में, मन लागो मोरो आज वीरती में, लागो रे आज वीरती में, बैठ जाओ प्लीज, लागो रे आज वीरती में, जो समा तने समझ लूं खुद के जीवन को, धन्य समझ लूं खुद के जीवन को, जिन शासन की फकीरी में, भाई भाई प्लीज प्लीज, शासन की फकीरी में, ओ मन लागो मोरो आज वीरती में, ओ मन लागो मोरो आज वीरती में, मन लागो मन लागो मन लागो मन लागो, मन लागो मन लागो मन लागो मन लागो, ओ मन लागो मोरो आज वीरती में, ओ मन लागो मोरो आज वीरती में, हे नमो लोए सब साहूनम, नमो लोए सब साहूनम, ओम रीम नमो चारी तस्य, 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 नमो लोए सब साहूनम, नमो लोए सब साहूनम, ओम रीम नमो चारितस्य, ओम रीम नमो चारितस्य, ओम रीम नमो चारितस्य, ओम रीम नमो चारितस्य, हो पंचम काल में जो इंसान साधु बने वो महान है, पंचम काल में जो इंसान साधु बने वो महान है, देवों से राजा से बड़ा जैन मुनि का मान है, देवों से राजा से बड़ा जैन मुनि का मान है, ओ हो और भोग से राग के रोग से मिलन वियोग से रहे परे, सुख और भोग से राग के रोग से मिलन वियोग से रहे परे, धन्यैश्च परिपाल्यते प्रव्रज्या कार्यते धन्यै, धन्यैश्च अनुमोद्यते। महापुरुषो आ श्लोक नी अंदर प्रव्रज्या नु वर्णन करवाने बदले आ प्रव्रज्या जे ग्रहण करे छे एने वंदन करे छे, ग्रहण कर्या पछी एनु सुंदर पालन करे छे एने वंदन करे छे। अहीं बैठेला तमे पण लेनार ने अने पाड़नार ने तो वंदन करे छे, पण आ महापुरुष हजी आगळ वध्या, प्रव्रज्या कार्य ते धन्यै, जेवो पोताना संतान ने चारित्रना राज मार्ग ऊपर मोकले छे એવા માતા અને પિતા પણ ધન્ય છે। અને તમારો નંબર આમાં ક્યાંય આવ્યો ખરો? હવે આવશે વા, આ વાસણા વાળા એટલી બધી દીક્ષા જોઈ લીધી છે, હા બધું રિપીટ જ લાગે છે। ધન્યશ્ચ અનુમોદ્યતે, લેનાર તો ધન્ય છે એને દેનાર પણ ધન્ય છે। આગળ
આ પ્રવ્રજ્યા વિધિને જોનાર પણ ધન્ય છે, અને જોતા જોતા આંખમાંથી આંસુ પાડીને રોનાર પણ ધન્ય છે. એ મંગલ ઘડી હવે આવી રહી છે. પ્રવ્રજ્યાનો એકદમ ટૂંકો અર્થ જો કરવો હોય એક વાક્યમાં, સુખનો ઇનકાર અને દુઃખનો સ્વીકાર, આનું નામ જ સાધુ જીવન. ગઈકાલે વર્ષિદાન આપવા દ્વારા એમણે ઉછાળ્યું, ચાંદી આપી, કઈ કેટલી સુખના સાધનોની વસ્તુઓ આપી, એમ કેવા દ્વારા એમણે જગતને સંદેશો આપ્યો કે સાધુ જીવન એટલે સુખનો સ્વીકાર નહીં, સાધુ જીવન એટલે બાહ્ય સુખની શોધ નહીં, સાધુ જીવન એટલે સુખનો ઇનકાર. ગઈકાલે સુખનો ઇનકાર કર્યો છે, આજે અબાલ મુનિ તમારી સમક્ષ અત્યારે જ સાધુ જીવનની બીજી વ્યાખ્યા, થિયરીકલ નહીં પ્રેક્ટિકલ રજૂ કરશે, અને છે દુઃખનો સ્વીકાર. મંગળ પળમાં નૂતન મુમુક્ષુના મસ્તક પર રહેલા કેસનું ગુરુ ભગવંતો દ્વારા લુંચન થશે, કેસનું લુંચન એ દુઃખનો સ્વીકાર. સાધુ જીવનમાં ખાલી કેસ લોચ જ કષ્ટ નથી, ઘણા બધા કષ્ટો છે. મેં વચ્ચે પણ તમને કીધું તું શાસ્ત્રમાં દીક્ષાનો અર્થ લખ્યો, કષ્ટાર્થમ દીક્ષા નતું જલસાર્થમ. કોઈ જલસા કરવા માટે અહીંયા દીક્ષા કોઈ લેતું નથી ને કોઈ આપતું નથી, કષ્ટોને પાળવાની તૈયારી હોય એ જ આ માર્ગ પર આવે છે, આ માર્ગ પર ચાલે છે, અને આ માર્ગ ઉપર ટકી શકે છે. મુમુક્ષુ આગમ હમણાં તો મુનિ બની ગયા છે, આગળનું નામ હજી પડ્યું નથી, પાછળનું નામ હવે ભૂલી જવાનું છે. એની વચ્ચેની અવસ્થામાં તેઓ અત્યારે છે, અને અત્યારે ગુરુ ભગવંતો એમના કેસનું લુંચન કરવા પૂર્વક ખરી દીક્ષાનું આ મુહૂર્ત આપણે સાચવી લેવાનું છે. સમય વધારે નથી, ટૂંક જ સમયમાં પણ એકલું કેસ લુંચન એને ચારિત્ર નહીં સમજતા, એકલો વિહાર એને ચારિત્ર નહીં સમજતા, અઢળક કષ્ટોની વચ્ચે જે સંભાવમાં રહે એ શ્રવણ છે. આજે અહીંયા હશું, કદાચ આજે સાંજે વિહાર કરીને કોઈક બીજા અપાસરે જશું, જરૂરી નથી અહીંયા જે સગવડ મળી એવી સગવડ બીજે પણ મળી શકે, અને જે સગવડ હોય એને સ્વીકારી લે એનું નામ સાધુ છે. આજે અહીંયા ઘરોમાં ભિક્ષા વરવા જાય અને કોઈ મિષ્ટાન્ન વરાવશે, આવતીકાલે કોઈક એવા એરિયામાં જશે અને ત્યાં લુખી રોટલીની વિનંતી થશે, એ બંને વચ્ચે જે સંભાવમાં રહે એનું નામ સાધુ છે. આવા સાધુ જીવનની મંગળમય શરૂઆત આજના મંગળ દિવસથી મુમુક્ષુ કરી રહ્યા છે, ત્યારે તમે સૌ અંતરથી એવા આશીર્વાદ આપજો કે જેના કારણે એનું શ્રમણ જીવન નિર્મળ બને, નિશ્ચલ બને, નિશ્ચલ બને, નિર્વિઘ્ન બને અને નિષ્કંટક બને. આવા ભાવ સાથે તમારા ક્રિયા જોવાની છે. આવો અહીંથી એક નાનકડું ગીત લેવાશે, આ કેસનું લુંચન છે. શાસ્ત્રો એમ કે છે કેસનું જ્યારે લુંચન થાય છે, કેસ તો પ્રતીક છે, ભીતરમાં રહેલા ક્લેશ ક્રોધાદિ કષાયો પાંચ ઇન્દ્રિયના વિષયો આનું લુંચન કરવાનું છે. પ્રભુના શાસનની પ્રત્યેક ક્રિયાઓ અનેકાનેક રહસ્યોથી ભરપૂર છે. કેસનું લુંચન કરવા દ્વારા મુમુક્ષુને પણ તમને પણ આજ કહેવાનું છે, અંતરમાં અનાદિકાળમાં ભરેલા વિષયો કષાયો
ક્રોધ માન માયા લોભ મોહ રાગ દ્વેષ આ બધી પરિણતિને આજે ચૂંટી ચૂંટીને ચૂની ચૂનીને ખેંચી લેવાની છે. બહુ ઝડપથી આપણે ઈચ્છીએ એવી સુંદર સાધના કરે કે ટૂંક સમયની અંદર જેમ જન્મ્યા પછી ખાલી 4.5 વર્ષમાં જો તપના માર્ગે ચડી ગયો, જન્મ્યા પછી 8.5 વર્ષમાં જ ઉપદાન, 7.5 વર્ષમાં દેશવીરતીના માર્ગે ચડી ગયા, અને જન્મ્યા પછી 10.5 વર્ષે સર્વવીરતીના માર્ગે જઈ રહ્યા છે. આટલો સ્પીડી પ્રોગ્રેસ, આટલો સ્પીડી ગ્રોથ એ બતાવે છે ગયા જન્મના કોઈ એવા પુણ્ય કરીને આવ્યા હશે અને આ જન્મની અંદર એવી સરસ સાધના કરે કે જેનાથી સર્વવીરતી સુધી હાઈ જમ્પ જે માર્યો છે હવે બહુ ઝડપથી પોતે મોક્ષ પદ સુધી પહોંચે એવી મંગળ ભાવના સાથે અહીંથી શરૂ. ગુરુદેવ એના કેસનો લુંચન કરશે, આંશિક સંસાર પણ જે બચ્યો હશે ને એને પણ ખેંચવાનું કામ ગુરુદેવ કરશે. અનંતકાળથી ક્લેશની અંદર અને જીવાત્માને બહાર નીકાળવાનું કામ આ કેશના લુંચન દ્વારા પૂજ્ય આચાર્ય ભગવંતોના વરદસ્તે કેશનું લુંચન થશે. આ મંગલ ક્ષણના આપણે સદભાગી બનીએ અને હૃદયથી પ્રાર્થના કરીએ, હે પરમાત્મા અમારો પણ સંસાર આ જ રીતે જે રીતે આ આગમનો સંસાર ખેંચાયો અમારો પણ સંસાર ખેંચાય એ પ્રાર્થના સાથે અત્રે દીકરાનું કેશનું લુંચન. કર્મો જે કાળા છે કસાયો જે કાળા છે એનું આલુંચન છે, આ કેસનું લુંચન છે, આ કર્મનું લુંચન છે, વાકેશનું લુંચન છે, આ કર્મનું લુંચન છે. કસાયો જે કાળા છે, કર્મો જે કાળા છે, એનું આ લુંચન છે, આ કેશનું લુંચન છે. અત્યારે નહીં આપણે કરશું, એ પછી ફરી એક વાર જયારે રેવા આવ્યો ત્યારે ભાવ થયા કે મારે લોભ કરવો છે. પચપણથી છે અને એ મોક્ષો આગમની હવે જયારે લુંચન ની ક્રિયા શરૂ થાય છે, પાંચ ચપટી લેવાની હોય છે અને એના માટે 5 આચાર્યો ભેગા થયા. ભુનેશાળી પ્રભુના વચનો રહેશે એના હોઠ ખુલે પહેલા ઉપયોગ સદા રહેશે, એની વાચામાં હરદમ પ્રભુના વચનો રહેશે એના હોઠ ખુલે પહેલા
ગોપીઓ બેસતા રહેશે એની વાણીમાં સંસ્કાર ના હોય કદી સંસાર હવે તે મુનિ બન્યા હવે તે મુનિ મનો હર કેસ હવે તે મુનિ બન્યા એક વાર તાળીઓથી બોલાવજો હવે તે મુનિ બન્યા હવે તે મુનિ બન્યા પાવન જીવ તરને વંદન કરે દુનિયા એની અવિકારી આંખો જોઈને નમે હૈયા એના પાવન જીવ તરને વંદન કરે હૈયા આ સંગતનો વિશ્વાસ એ બને ગુરુનો શ્વાસ હવે એ મુનિ બન્યા મોક્ષ અંદર આવ્યું ઉપર આવ ઉપર અંદર મોક્ષ ભગવાન પસાય કરી મમ સર્વવિધિ દંડક ઉચરાવોજી ઉચરાવે મી યાવત જીવનો સામાયિક બાલ મુનિના ઉચરાવી રહ્યા છે યાવત જીવનો સામાયિક ઉચરાવી રહ્યા છે પુરેશભાઈ બધા હાથ જોડો આ મંગલચરના સાક્ષી બનીને પ્રાર્થના કરીએ અમારા જીવનમાં પણ આવું સામાયિક ઉચરવાનો લાભ મળે સર્વવ્યક્તિ સામાયિક અત્રે આચાર્ય ભગવાન ઉચરાવી રહ્યા છે તીર્થંકર ભગવંતો એ પણ જે સૂત્ર દ્વારા આ સર્વવ્યક્તિ સામાયિક ઉચર્યું છે ફક્ત એક બે શબ્દનો જ ફરક છે ભંતે વિગેરે નથી બોલતા એટલું જ એ જ સૂત્ર જીવનભરનું સર્વવૃત્તિ સામાયિક એટલે હવે ક્યારેય સામાયિક પારવાનું નથી સમજાને અહીંયા આટલા ચતુર્વિધ સ્વામી સમક્ષ આપણે એમને ઉચરાવીએ છીએ તમે બધા પણ એવા ભાવ રાખજો કે એમનું આ જે સર્વવૃત્તિ સામાયિક એક નિર્મળ અતિચાર રહિત અને બહુ સુંદર રીતે પાલન થાય સાથે બીજા અનેકને પણ સમજાને એના દ્વારા ભવિષ્યમાં
સર્વિસથી ધર્મની પ્રાપ્તિ થાય. અત્યારે તો એવા લક્ષણ દેખાય, સમજ્યા ને? એટલી ભાવનદાર આવ્યો. નમો રિયંદાનો સિદ્ધારમનો આર્યાણનો મુજાનનો દેતો સાવણામ એસો પંચાનમુકારો સૌ પાવપણાસનો મંગળાંચ સૌ વેચિન પરમ મવૈ મંગલમ કરે બિવંતે સામાયમ. સમતા ભાવ સામાયિક ને હું કરું છું. સૌમ સાવજ્જમ જોગમ પચખામી. કોઈ દિવસ સમતા છે ને એમને એમ ના બોલવાથી ના આવી જાય. સાવજ્જના પછખાણ કરો તો જ સમતા મળે. પાપસ્તારકને છોડો તો મન સંતા ભાવમાં રમે. દુનિયાના પાપસ્તારક ચાલુ હોય ત્યાં સુધી સામાયિક ક્ષમતા આવે નહીં. માટે શાસ્ત્રકાર ખાલી સામાયમથી અટકતા નથી પણ આગળ સર્વ સાવજ્જના પછખાણ પણ પછખાણ કરાવે છે, ત્યાગ કરાવે છે. કરે મી સામાય બંતે સાવાયમ સવમ સાવજ્જમ જોગમ પચખામી. જાવત જીવાએ જાવત જીવ સુધી તિબિયમ તિબિયેણમ. ત્રણ ત્રણ પ્રકારે કેવી રીતે? તો કે મનથી પણ નહીં કરવાનું, વચનથી પણ નહીં અને કાયાથી પણ નહીં. ન કરે મેં કરીશ નહીં કોઈ પણ પ્રકારના પાપ. ન કાઢવે મેં કોઈ પણ પ્રકારના પાપ. કોઈને આદેશ આપીને કરાવીશ નહીં. અને આ દુનિયામાં કોઈ પાપ કરતા હશે તો એને મારી અનુબોધના કે અનુજ્ઞા પણ નહીં આપું એમ કે છે. આ પ્રમાણે પછખાણ કરે ન મળે વાય કારણ ન કરે મી ન કાઢવે મી કારણ તમે એમ ન સમજાણામી. પણ ભૂતકાળમાં પાપ થયાનું શું? તો કે એનું પ્રતિક્રમણ એની નિંદા કરા અને એના આત્માને બહુ સીધાવાનું એ બતાવે છે. ન કરે મી ન કાઢવે મી કરણ તમે એમ ન સમણું જાણામી. દસવંતે પડિકમામી નિંદામી ગરિયામી અપ્પાણમ બહુ સીધા. કરે મંદે સામાય સવમ સાવજ્જમ જોગમ પચખામિ. જાવત જીવાય તિબિયમ તિબિયેણમ મનેનમ વાયાય કારણમ ન કરેમિ ન કાઢવેમિ કરંતમ અન્નમ ન સમનુ જાણામિ. તત્સભંતે પરિક્રમામિ નિંદામિ ગરિયામિ અપ્પાણમ સીધામિ. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો ઉવજ્જાયાણમ નમો લોયે સબ્બ સાહુણમ એશો પંચ નમુકારો સબ્બ પાવપ્પનાશનો મંગલાણં ચ સવેશિમ પરમમ હવૈ મંગલમ. કરેમિ બંતે સામાયમ સવમ સાવજ્જમ જોગમ પચખામિ. જાવત જીવાય દિવ્યમ દિવ્યેણમ મનેણમ વાયાય કાયેણમ ન કરેમી ન કારવેમી કરંતમ્પિ અન્નમ ન સમણુ જાણામી. તસ્સ બંતે પડિક્કમામિ નિંદામિ ગરિયામિ અપ્પાણમ હોસિયામિ. યાવત જીવનો સામાયિક આ દીકરાએ અત્રે ઉચ્ચરાવ્યું, બાલ મુનિરાજે ઉચ્ચરાવ્યું, મન વચન કાયાથી કોઈ પાપ કરીશ નહીં કરાવીશ નહીં અને કરતા હશે એની અનુમોદના પણ નહીં કરું એવું યાવત જીવનો સર્વવૃત્તિ સામાયિક ઉચ્ચરાવી રહ્યા છે. મુનિશાલી ધન ધન તે મુનિવરા જે જીને આણા પાડે રાગ દ્વેષ ને તોડી દઈને આત્મ શુદ્ધિ સાધે. ઘન ઘન મુનિવરા ઘન ઘન મુનિવરા ઘન ઘન મુનિવરા ઘન ઘન મુનિવરા. હેલો ચાલી રહ્યું છે.
મોદી જેમ પલટે છે ને બધી પોતાની બંડીઓ, અને જેને જેને પોતાનો ડ્રેસ પલટવો હોય, એ માગે એકલા ડ્રેસ આ કચ્છના યુવાન ડ્રેસીસ વાળા પોતાના તરફથી આપે છે. રાત દિવસ જાગીને આ કાર્યક્રમ ને અંતિમ ઓપ આપી રહ્યા રસ્તાની ભદ્ર પરિવાર વાળા એ કીધું છે, આ માંડવા માં જેને પણ ભવિષ્યમાં દીક્ષા લેવી હોય આજનો દિવસ યુવન ડ્રેસીસ વાળાએ મને કીધું, મારી ધારણા મુજબ આજે મહાસુદ પાંચમ સોમવાર 22 જાન્યુઆરી વસંત પંચમી ના મંગળ દિવસે સમસ્ત ભારત ની અંદર 500 જેટલા મુમુક્ષુ દીક્ષા લઈ રહ્યા. પ્રવીણભાઈ જયંતિલાલ મહેતા પરિવાર એમના નાનકડા લાડકવાયા દીકરાની
આ દીક્ષા પ્રસંગે જે જે સુરી ભગવંતો, પદસ્થ ભગવંતો, મુનિ ભગવંતો, સાધ્વીજી ભગવંતો દૂર દૂરથી વિહાર કરીને અત્રે આગમ કુમારને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે, પરિવાર સદાને માટે આ પૂજ્ય ગુરુ ભગવંતો સાધ્વીજી ભગવંતોનો ઋણી રહેશે, તેમજ શ્રી સંઘ તરફથી શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ નૌકાર વાસણા તરફથી ખૂબ સુંદર સહકાર પ્રાપ્ત થયો છે. નરરત્ન સુરી સ્મારક ટ્રસ્ટ ધર્મરસિક વાટિકા આ જે કમ્પાઉન્ડમાં જે ગ્રાઉન્ડમાં આપણે બેઠા છીએ એ ટ્રસ્ટનો પણ આ પરિવાર ખૂબ આભાર માને છે. દીક્ષા પ્રસંગે વિહાર સેવા ગ્રુપ, નૌકાર યુવક મંડળ, સંભવનાથ યુવક મંડળ, મહુડી જૈન સંઘ જે જે ભાગ્યશાળીઓએ સહકાર આપ્યો છે એ દરેકનો ખૂબ આભારી છે. પ્રસંગ પૂર્ણ થયા પછી દરેકને પરિવાર તરફથી સાધર્મિક ભક્તિનો લાભ આપવા માટે નમ્ર વિનંતી. શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના આંગણે જે પણ પૂજ્ય ગુરુ ભગવંતો, આચાર્ય ભગવંતો પધાર્યા, સાધ્વીજી ભગવંતો પધાર્યા છે, શ્રી સંઘના દરેકના અહિયામાં ખૂબ આનંદ છે અને અત્રેથી કોઈ પણ સાધુ સાધ્વી ભગવંતને સંઘમાં કંઈ પણ તકલીફ પડી હોય, અમારી કોઈ ક્ષતિ જ રહી ગઈ હોય તો સર્વેને મિચ્છામી દુક્કડમ. ચલો